નમસ્તે બાળકો, કેમ છો તમે બધા? તમે બધાને વાર્તા સાંભળવાનું ગમે છે? ચાલો આજે અમે એક સરસ મજાની વાર્તા સાંભળીશું. જો વાર્તાનું નામ છે દોરવાની રમત. તમે બધા દોરો છો ને, ઘણી બધી વસ્તુઓ તમે દોરો છો, બરાબર? દોરવાની રમત, બરાબર? આ ચોપડીમાં આજે ઘણું બધું વસ્તુ દોરેલા છે, આકારો છે. આ કયા આકારો છે ખબર છે તમે બધાને? આ કોણ છે? આ છોકરી છે? અરે હા, આ તો એક છોકરી છે. આ હસે છે, હસે છે ને. અને આ કોણ છે? શાબાશ, આ તો ચકલી છે. ચકલીનો કયો રંગ છે? લાલ રંગ છે, બરાબર? અને જો ચકલીનો આંખ કેટલું મોટું ગોળ ગોળ આંખ છે, અને આ છોકરીનો આંખ પણ ગોળ ગોળ છે. અને બીજા કયા આકારો છે? આ કયા આકાર છે? અને આ કયા આકાર છે? અને આ કયા આકાર છે? આ બધું અમે જાણીશું, બરાબર? પણ વાર્તા સાંભળવાનું પહેલા અમે જોઈ લઈએ આ વાર્તાનું લેખક કોણ છે. જો લેખક અનિતા મૂર્તિ, બરાબર? આ જે લેખક છે, આ વાર્તા કોને લખ્યું છે? અનિતા મૂર્તિએ લખ્યું છે. અને એટલું બધું મજાની ચિત્રો છે, જો અંદર પણ છે, કેટલું સરસ મજાની ચિત્રો છે, હે ને? આ બધા ચિત્રો કોને દોર્યું છે? આ દોર્યું છે અજંતા ગુહા ઠાકુરતા, બરાબર? હવે અમે જોઈશું આ વાર્તામાં અંદર શું છે. અરે વાહ, ફરીથી વાર્તાનું નામ છે દોરવાની રમત. આ શું દોરેલું છે? આ તો એક ગોળાકાર છે ને, એક વર્તુળ છે. અને કોણ દોરે છે? કોણ દોરે છે? આ કોનો હાથ છે? આ તો કોઈ છોકરીનો હાથ લાગે છે, નહીં? જો આ છોકરી શું પહેરેલી છે? બંગડી પહેરેલી છે, બરાબર? અને બંગડી કયા રંગની છે? લાલ રંગની. અરે વાહ, તમે પહેરો છો બંગડી? સારું. અને આ છોકરીના હાથમાં શું છે? એક ચોક છે, બરાબર? આ ચોકથી આ ગોળાકાર દોર્યું છે. હવે અમે આ વાર્તામાં આગળ વધીશું. અરે વાહ, આ વાર્તામાં તો ઘણું બધું ચિત્રો છે. આ કોણ છે? આ તો કોઈ દાદીમાં જેવું દેખાય છે, હે ને? અને દાદીમાં હસે છે, બરાબર? અને અહીંયા આ છોકરી છે જે આગળના પાના પર હતી. જો સરખા કપડાં પહેરેલી છે. જો હવે અમે આ વાર્તા વાંચીશું. ઉનાળાની રજાઓ ગાળવા જીનું આજી એટલે દાદીમાને ઘરે આવી છે. અહીં એને કોઈ મિત્ર ના હોવાથી એ કંટાળી. તો દાદીમા ઉનાળાની રજામાં જીનું ક્યાં ગઈ છે? દાદીમાની ઘરે. અને અહીંયા આને કોઈ મિત્ર નથી મળતું, તો આ કંટાળી ગઈ, બરાબર? તેણે કહ્યું, આજી મારી સાથે રમો ને. દાદીમાએ બોલ્યા, જા એક ચોકનો ટુકડો લઈ આવ, એક રમત રમીએ. દાદીએ શું કીધું? જીનુએ દાદીએ કીધું એક ચોકનો ટુકડો લઈ આવ, બરાબર? હવે જો આ પાના પર દાદી શું કરે છે? કશું દોરે છે ને દાદી? શું દોર્યું? દાદી તો એક ગોળાકાર દોર્યું, બરાબર? આ તો કદાચ દાદીનો હાથ હતું આગળના પાના પર. જો દાદીએ પણ લાલ બંગડી પહેરેલી છે. હવે જો જીનું શું કરે છે? જીનું તો અહીંયા બેસી છે, પણ આના મોઢા પર કેમ અહીંયા છે? આના મોઢા પર કેમ ઉદાસી છે એટલું બધું? કદાચ જીનું કંટાળી ગઈ છે. હા, થઈ શકે છે ને. ચાલો અમે જોઈએ વાર્તામાં શું છે. આજી સાથે રમવાનું.
જીનુને તો મજા પડી ગઈ. આજી કઈ રમત રમાડવાના હશે? આજીએ એક આકાર બનાવ્યો અને પૂછ્યું, આ શું દોર્યું? એ તમને સમજાવ્યું? આજીએ શું પૂછ્યું? આ શું દોર્યું? એ તમે સમજાવ્યું? તો આજી જીનુને પૂછે છે જે શું દોર્યું છે, ખબર પડે છે તને? જીનુને થયું આવી તે રમત હોય. એને બગાસું ખાતા જવાબ આપ્યો, ગોળાકાર છે. જીનુએ તો બહુ કંટાળી ગઈ છે, બરાબર ને? કેમ કે આને લાગે છે એવી રીતે કોણ રમે? હવે જો, અરે વાહ, આ પાના પર તો જીનુ હસે છે. હવે જીનુ નથી કંટાળે છે, બરાબર? કેમ નથી કંટાળે હવે અમે જોઈશું. અને જો આ પાના પર શું છે? આ શું છે? આ તો એક શું છે? અરે વાહ, આ તો એક હસતો ચહેરો છે, હે ને? ચાલો અમે જોઈએ વાર્તામાં શું છે. પછી આજીએ શું કહ્યું? હા, પણ એમાં બીજું એક કંઈક દેખાશે, આજી બોલ્યા. જીનુ વિચારમાં પડી. પછી મરકીને બોલી, અરે આ તો હસતો ચહેરો બન્યો. આજી તાળી પાડતા બોલ્યા, હવે તું સમજી આ રમત. તો આ રમતમાં શું થયું છે? આકાર બનાવીને હસતો ચહેરો બની ગયો, બરાબર? હવે જો આગળ શું થશે? જુઓ મેં શું દોર્યું. જીને શું કીધું? જુઓ મેં શું દોર્યું છે. જીનુ બોલી. હવે જો જીનુ શું દોર્યું? બાળકો, જીનુએ શું દોર્યું? આ શું છે? અરે વાહ, આ પણ હસતો ચહેરો છે, હે ને? આંખ છે, નાક છે અને એક હસતો ચહેરો છે. અને આ કોને દોર્યું? આ જીનુએ દોર્યું, બરાબર? હવે છોકરાઓ અમે એક નાની પ્રવૃત્તિ કરીશું, બરાબર? તમે 3 ગોળાકાર પરથી શું દોરી શકો છો? આ તમે વિચારો. શું દોરી શકશો તમે? 3 ગોળાકારથી તમે શું દોરી શકશો? વિચારો વિચારો વિચારો. આ જો આ પાના પર શું દેખાય છે? એક ગોળાકાર, બીજો ગોળાકાર અને ત્રીજો ગોળાકાર. શું બની ગયું? અને એક નાની લીટી અહીંયા. આ શું થઈ ગયું? હસતો ચહેરો બની ગયું, બરાબર ને? તો 3 ગોળાકારથી તમે શું બનાવી શકશો? વિચારો. વિચારીને તમારા મમ્મી અથવા પપ્પાએ કહેજો. ખૂબ સરસ. હવે અમે આ વાર્તામાં આગળ વધીશું. હવે આજીએ શું દોરશે? શું દોરશે આજીએ? અહીંયા શું દોર્યું છે આજીએ? જો આ આજીના હાથ છે ને. શું દોર્યું છે આજીએ? આ કયા આકાર છે? અરે વાહ, ખૂબ સરસ. ચાલો અમે વાર્તામાં જોઈશું આજીએ શું દોરે છે. આજીએ બીજો એક આકાર દોર્યો, ત્રિકોણ. જીનુ તરત જ ઓળખી ગઈ. આ કયા આકાર છે? ત્રિકોણ. વેરી ગુડ. પછી હસીને કહે, મેં શું બનાવ્યું છે એ તો જુઓ. જો અહીંયા જુઓ, અહીંયા શું દોર્યું છે જીનુએ? આ શું છે? આ રાતમાં દેખાય છે ને તમને? ટીમ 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 કરે છે આકાશમાં. શું છે આ? તારા છે. એટલા બધા તારા જીનુએ દોર્યા. અને કયા આકારથી તારા દોર્યા જીનુએ? આ કયા આકાર હતું? ત્રિકોણ. તો ત્રિકોણમાંથી શું બન્યું? તારા, બરાબર? હવે અમે જોઈશું આગળ શું થાય આ વાર્તામાં.
જીનુએ તારા દોરી તો દાદીમાએ શું કહ્યું અમે જોઈશું. દાદીમા કહે છે, શાબાશ બેટા. આજીએ જીનુને પોરસાવતા કહ્યું, જો આપણી સાથે રમવા કોણ આવ્યું છે? અરે કોણ આવ્યું છે? આપણી સાથે રમવા કોણ આવ્યું છે? અહીંયા કોના ચિત્ર દેખાય છે? હા, આ તો એક ચકલી છે. બરાબર. હવે આ જે ચકલી છે આ કોને દોર્યું છે? કોને દોર્યું છે? આ કોનો હાથ છે? સરસ, આ તો દાદીમાનો હાથ છે. હવે જો દાદીમાં એક ચકલી દોર્યું છે અને કયા આકારોમાંથી ચકલી દોર્યું છે? ગોળાકાર અને ત્રિકોણ. અહીંયા દાદીમાએ ત્રિકોણ બનાવતા શીખવાડી ને. એક ખૂણા, બીજા ખૂણા અને ત્રીજા ખૂણા. 3 ખૂણાના જે આકાર હોય છે આને શું કહેવાય? ત્રિકોણ. તો આ ચકલીમાં ગોળાકાર છે અને ત્રિકોણ છે. ચાલો આપણે ગણીશું કેટલા ગોળાકાર છે અને કેટલા ત્રિકોણ છે. જો, એક ગોળાકાર, બીજા ગોળાકાર, ત્રીજો ગોળાકાર અને એક નાનકડી એક ગોળાકાર. તો એક ગોળાકાર, બીજી ગોળાકાર, ત્રીજી ગોળાકાર અને ચોથી ગોળાકાર. તો 4 ગોળાકાર છે. અને આ જે ચકલીના ફોટા છે આ ફોટામાં કેટલા ત્રિકોણ છે? એક ત્રિકોણ, બીજું ત્રિકોણ, ત્રીજું ત્રિકોણ અને ચોથું ત્રિકોણ. તો 4 ગોળાકાર અને 4 ત્રિકોણમાંથી શું બની ગયું? હા, આ તો એક પક્ષી બની ગયું, એટલે એક ચકલી બની ગયું. બરાબર. હવે બાળકો, તમે તમારા ઘરમાં એક કાગળ લેજો અને આ કાગળમાં 3 ગોળાકાર અને 4 ત્રિકોણમાંથી કેવા ચિત્ર બનાવી શકો છો આ તમે બનાવીને તમારા માતા પિતાને બતાવજો. બરાબર. સારું. હવે અમે આ વાર્તામાં જોઈશું આગળ શું થાય છે. અરે વાહ, જો તો જીનુએ શું બનાવ્યું? આ શું છે? કયા આકાર છે આ? હા, આ આકાર તો તમે બધાને ખબર છે, હે ને? ચાલો અમે જોઈશું આ આકાર કયું છે. આજીએ 4 લીટી વાળો એક આકાર દોર્યો. લંબચોરસ છે? જીનુએ પૂછ્યું. ધ્યાનથી જો. ચારેય બાજુની લીટી સરખી લંબાઈવાળી છે. આજીએ શું કીધું? આજીએ કીધું, જે ધ્યાનથી જો. ચારેય બાજુની લીટી સરખી લંબાઈવાળી છે. બરાબર. જો, આ બાજુ, આ બાજુ, આ બાજુ અને આ બાજુ, બધા બાજુ સરખી લંબાઈ છે. બરાબર. તો શું બનશે? લંબચોરસ બનશે. ચાલો અમે જોઈશું. અરે હા, તો આ ચોરસ છે. જુઓ આજી, મેં તેમાંથી બારી દોરી. જીનુએ શું દોર્યું? ચાર બાજુના જે સરખા લંબાઈવાળા જે આકાર હોય આને શું કહેવાય? ચોરસ કહેવાય. અને ચોરસમાંથી જીનુએ શું દોર્યું? એવી રીતે એક બારી દોરી. તમારા ઘરમાં બારીઓ છે? જોયું છે તમે બારીઓ? તમારા ઘરના જે બારીઓ છે આ કેવા આકારના છે? જુઓ તો ખરા. તમે આજે જોજો. તમારા ઘરમાં જે બારીઓ છે આ લંબચોરસ આકારનો છે કે ચોરસ આકારનો છે, હે ને? અને તમારા મમ્મી પપ્પા પાસેથી પૂછવાનું. બરાબર. ચાલો હવે અમે જોઈશું આજીએ શું કરશે. આજીએ પૂછ્યું, તારી બારીની નજીક ઝાડ હોય એ ગમે? હાલે વળી, કેમ નહીં? જીનુએ બોલી. ચોકથી બનેલા ચિત્રો જોતી હતી. તેને વિચાર આવ્યો, ચાલને
આમાં રંગો પૂરું. જો દાદીમાએ શું કર્યું, આજીએ શું કર્યું, જે જીનુએ જે બારી દોરી હતી, આ બારીની પાસે એક મોટા ત્રિકોણ અને એક મોટા લંબચોરસથી એક ઝાડ બનાવ્યું. અને જીનુએ શું કર્યું, જીનુએ આ આકારમાં, આ ચિત્રમાં રંગ પૂરી દીધી. આ કયા રંગ છે, કયા રંગ છે, બોલો તો, આ કયા રંગ છે? અરે વાહ, સરસ, આ તો લીલો રંગ છે. હવે જો આ ચકલી છે ને, આ ચકલી પાસે શું છે, આના હાથમાં શું છે? ઉનાળામાં અમે શું ખાઈએ છીએ? હા, આઈસ્ક્રીમ. આ તો આઈસ્ક્રીમ ખાય છે. જો આઈસ્ક્રીમના જે કોન છે, આ કોનનો આકાર શું છે? અરે વાહ, આ તો ત્રિકોણાકાર છે. અને આઈસ્ક્રીમનો આકાર કયો છે? જો આ તો ગોળ છે. 3 ગોળાકાર અને એક ત્રિકોણ. આ શું બની ગયું? આઈસ્ક્રીમ બની ગયું. બરાબર. હવે છોકરાઓ, તમે તમારા ઘરમાં એક કાગળ લેજો અને એક કાગળ ઉપર એક મોટા લંબચોરસ અને એક મોટા ત્રિકોણથી કયા આકાર તમે બનાવી શકશો, બનાવો અને આ આકાર ઉપર રંગ પૂરજો. બરાબર. તો જ્યારે તમે તમારા કાગળ ઉપર, ઘરમાં એક કાગળ ઉપર આકારો દોરશો, આ આકારથી તમે એક ચિત્ર બનાવજો. બરાબર. કોઈ પણ મોટા ત્રિકોણ અને મોટા લંબચોરસથી તમે ચિત્ર બનાવજો. ખૂબ સરસ. હવે અમે આ વાર્તામાં શું થાય છે આ જોઈશું. અરે વાહ, એટલું ઘણું બધું ચિત્રો છે. આ શું છે? એટલું બધું શું દેખાય છે? જો તો, આ ઘર છે, આ ઝાડ છે, અને આ કોણ છે? આ કયું પશુ છે? કયું જાનવર છે આ? અરે હા, આ તો જીરાફ છે. જીરાફના જો આ શું છે? એટલું મોટું લાંબી ડોક છે. બરાબર. હવે જોઈએ વાર્તામાં શું લખ્યું છે. જીનુએ ચિત્રો પરનું રંગકામ ઝટપટ પતાવ્યું. એ જોઈને આજી બોલ્યા, અરે કેટલા બધા ગોળાકાર, ત્રિકોણ ને ચોરસ છે આમાં તો. જીનુએ કહ્યું, હા આજી, પણ એ સિવાય પણ બીજું કંઈક છે. એક પંખી ઝાડ પર એના માળા તરફ ઉડે છે. જો આ પંખી છે ને, અને આ ઝાડ છે, આ ઝાડ ઉપર આ પંખીના માળા છે. બરાબર. અને ખબર છે એને ઘરે જમવા માટે કોણ આવ્યું છે? એનો પાક્કો દોસ્ત જીરાફ. તો આ જે પંખી છે, આ પંખીનો પાક્કો દોસ્ત કોણ છે? જીરાફ. બરાબર. અને જો આ બધા ચિત્રમાં કયા કયા આકાર છે? ચોરસ છે, ત્રિકોણ છે, ગોળાકાર છે. આ જે ઘરના બારી દરવાજો છે, આ શું છે? લંબચોરસ છે. પછી ઝાડના જે અહીંયા લંબચોરસ છે અને આ ત્રિકોણ છે. અને આ જે પંખી છે, આ પંખીના જે માળા છે, આ પણ ત્રિકોણ છે. અને જો તો ખરા, આ જીરાફ છે. બરાબર. આ જીરાફના જે મોટું પેટ છે, આ શું છે? લંબચોરસ છે. જીરાફના 4 પગ છે અને આ પગ શું છે? ત્રિકોણ છે. અને જીરાફના અંદર પણ કેટલા બધા ચોરસ છે. અને જીરાફના મોઢું ત્રિકોણ છે. અને જો જીરાફના કાન પણ છે ત્રિકોણ, હે ને? અને જો એટલા બધા ઘાસ છે અને આ ઘાસ પણ ત્રિકોણ છે. કેટલું સરસ મજાની ચિત્ર. કયા કયા આકારોથી બન્યું? ત્રિકોણ, લંબચોરસ, ચોરસ, ગોળ. બરાબર ને? તમે બધા પણ તમારા ઘરમાં એક કાગળ લેજો અને તમે શું બનાવજો? એવા એક સરસ મજાના ચિત્ર. હવે જુઓ,
આગળ શું થાય છે? શું થશે આ વાર્તામાં? શું બનાવશે જીનુ અને દાદીમાએ? શું બનાવશે? હવે અમે જોઈએ. અરે વાહ જીનુ બેટા, તું તો ભારે હોશિયાર, આજી બોલ્યા. જીનુને વધારે ચિત્રો બનાવવા હતા, તો પછી તેને અને આજીએ બીજું શું દોર્યું હશે? શું દોર્યું હશે? દાદીમા અને જીનુએ શું દોર્યું હશે? હા, જો તો કેટલું સરસ મજાની ચિત્ર દોર્યું. શું છે આ બધા? ફૂલો છે અને આ શું છે? પતંગિયું. આ શું છે? પતંગિયું. બરાબર. હવે જો, આ ઘાસ છે ત્રિકોણના, આ ફૂલો છે ત્રિકોણના, અને વચ્ચે શું છે? ગોળાકાર છે, હે ને? આ સરસ મજાની ચિત્ર દાદીએ અને જીનુએ દોર્યું છે. કયા કયા આકારોથી? 4 આકારોથી. ગોળાકાર, ત્રિકોણ, ચોરસ ને લંબચોરસ. બરાબર. તો દાદી અને જીનુએ કયા રમત રમતી હતી? દોરવાની રમત. અને કેટલા ઘણા બધા વસ્તુઓ આ દોર્યું છે. તમે પણ તમારા ઘરમાં કાગળ લેજો અને આ આકારોથી ઘણા બધા વસ્તુઓ તમે દોરી શકો છો. તમે ફૂલ બનાવી શકો છો, ઘર બનાવી શકો છો, જીરાફ બનાવી શકો છો, ઝાડ બનાવી શકો છો, પંખી બનાવી શકો છો. બરાબર. અને આ બધા દોરીને તમે તમારા રંગોથી બધા જ આકારોને અંદર રંગ પૂરજો. બરાબર. અને રંગ પૂરીને તમારા મમ્મી પપ્પાએ બતાવજો અને તમારા જે શિક્ષક છે, જે તમારા ટીચર છે ને, તમારા ટીચરને પણ ફોટો મોકલજો તમારા ચિત્રોના. બરાબર. તમે આ વાર્તા દોરવાની રમત સરસ લાગી? તો હવે તમે તમારા ઘરમાં ઘણા બધા વસ્તુઓ દોરજો. બરાબર. ચલો છોકરાઓ, હવે આવતા અઠવાડિયામાં અમે નવા વાર્તા લઈને આવીશું. બાય.